વૃક્ષમાં આગળ વાત કરીએ તો ડિંડોલીમાં કાર ચાલકે લારીને ટક્કર મારી છે. યુવક લારી સાથે રોડ પર ફંગોળાયો છે. સારવારમાં યુવકનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું છે. કાર ચાલક ફરાર થઈ ગયો છે. હિટ એન્ડ રન કેસની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો સુરતના ડિંડોલી વિસ્તારથી આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે યુવકનું, ત્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. મહત્વપૂર્ણ છે કે ડિંડોલીમાં કાર ચાલકે લારીને ટક્કર મારી હતી અને તે દરમિયાન યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નિપજ્યું છે. તો સારવારમાં યુવકનું મોત નિપજ્યું છે. કાર ચાલક ફરાર થઈ ગયો છે. હિટ એન્ડ રન કેસની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ડિંડોલીની આ ઘટના છે. ડિંડોલીમાં કાર ચાલકે લારીવાળાને જે રીતે ટક્કર મારી તે રીતે યુવક જે હતો તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો જોવા મળ્યો છે. તો યુવકની લારી સાથે રોડ પર તે ફંગોળાયો હતો. સારવાર દરમિયાન યુવકનું મોત નિપજ્યું છે. કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર છે. તો આ જ મુદ્દે સુરતથી રાહુલ મકવાણા મારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાહુલ, જે રીતે સુરતના ડિંડોલી વિસ્તારમાં આ બનાવ સામે આવ્યો છે, શું છે તેને લઈને વધુ વિગત? બિલકુલ, વાત કરવામાં આવે તો સુરત શહેરમાં હિટ એન્ડ રનની જે ઘટના છે તે ડિંડોલી વિસ્તારમાં બની હતી. ડિંડોલી વિસ્તારમાં જે હિટ એન્ડ રનની ઘટના બની ત્યારબાદ જે ચાલક છે તે ફરાર થઈ ગયો હતો, ત્યારે જે આ ઘટનાને લઈને જે ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, ત્યારે પોલીસે પણ તપાસ છે તે શરૂ કરી છે. જી રાહુલ, જે રીતે જોઈ શકાય છે સીસીટીવી કેમેરામાં સમગ્ર જે ઘટના છે તે કેદ થઈ છે. કઈ રીતે યુવક જે છે લારી સાથે જ ફંગોળાયો હતો, ત્યારે પોલીસ આ મામલે તપાસ શરૂ કરી રહી છે. તો પોલીસને કઈ આમાં મહત્વના પુરાવા મળ્યા છે, કારણ કે કાર ચાલક ફરાર જોવા મળી રહ્યો છે? બિલકુલ, જે હિટ એન્ડ રનની ઘટના બની ત્યારબાદ જે કાર ચાલક છે તે ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ જે પોલીસે જે સીસીટીવી કેમેરા છે તેની તપાસ કરી છે. હાલ તો જે આ યુવક છે તે કોની કાર હતી અને કોણ ચલાવતું હતું તે દિશામાં પોલીસ છે તે તપાસ કરી રહી છે. જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો સુરતના ડિંડોલી વિસ્તારની આ ઘટના છે. કાર ચાલકે લારીને ટક્કર મારી હતી, તે દરમિયાન યુવક ફંગોળાઈ ગયો હતો. તે દરમિયાન સારવાર દરમિયાન તેનું મોત નિપજ્યું છે.